નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય પર્યાવરણ આસપાસ ધોરણ 3ના આ ઓનલાઈન લેક્ચરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માયસેલ્ફ પાયલ દત્રેજિયા. ઓકે, તો હવે તમને બધાને યાદ હશે આની પહેલાંના લેક્ચરમાં આપણે શું ભણી ગયા હતા. તો કે આની પહેલાંના લેક્ચરની અંદર આપણે પર્યાવરણની અંદર આપણો 8મો પાઠ કે જેનું નામ છે ફરરર તે શરૂ કર્યો હતો, અને એની અંદર આપણે વિવિધ પ્રકારના પંખીઓના ઉખાણા વિશે, પછી પંખીઓ ક્યાં રહે છે, તેનો રંગ કેવો હોય છે, તેનો ખોરાક કેવો હોય છે, તેના વિશેની વાત કરેલી. કે મોર ટહુકા કરે, બાજ છે તે શિકારી પક્ષી છે, પોપટ છે તેને ચાંપડ અને મરચા બહુ ભાવે છે, તેનો રંગ લીલો હોય છે, ચાંચ તેની લાલ હોય છે, તે સિવાય કાગડો છે તે કાળા રંગનું પક્ષી છે અને તેનો રંગ છે તે ચમકીલો હોય છે, અને તે આખો દિવસ ક્રાઉ ક્રાઉ બોલે છે. પછી છે આપણા કોયલ બહેન, તો તેનો અવાજ છે બધાને ખૂબ જ મીઠો લાગે છે, અને તે કુહુ કુહુ એમ સરસ મજાના મીઠા ટહુકા કરે છે. પછી છે ગીધ, કે જેને પણ શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે, અને તે પણ મરેલા જીવોને ખાય છે. પછી છે કબૂતર, તો કબૂતર છે તે ભૂખરા રંગનું હોય છે, અને તેની ચાંચ છે તે ગુલાબી હોય છે, અને તે કૂવામાં અથવા તો ઘરની અંદર છે જ્યાં જગ્યા મળે ત્યાં પોતાનો માળો બનાવે છે. પછી છે દરજીડો, તો દરજીડો છે તેની સોય જેવી ચાંચ વડે સરસ મજાના પાંદડા શીવી ને પોતાનો માળો બનાવે છે, તેથી તેને દરજીડો એવું કહેવામાં આવે છે. પછી લક્કડખોદ, તો એ શું કામ કરે, તો કે તે આખો દિવસ ઝાડના થડમાં ટક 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 કર્યા કરે, બરાબર, અને તે લાકડા ખોદવાનું કામ કરે, તેથી તેનું નામ શું પડ્યું છે, તો કે લક્કડખોદ, બરાબર. પછી આપણે જોયું હતું કે કલકલિયો અને ઘુવડબાઈ છે તે બંને વાત કરે છે. કે ઘુવડ શું કરે, તો કે આખો દિવસ છે તે સૂઈ રહે અને રાત્રે છે તે જાગે. તેથી ઘુવડભાઈ પૂછે છે કલકલિયાને કે જંગલમાં આટલો બધો અવાજ શેનો છે અને આ અવાજ થાય છે, તેથી હું તો સૂઈ પણ નથી શકતો. તો કલકલિયો છે તે કહે છે કે વાહલા ઘુવડ, બધા જ પંખીઓ પોતાના માટે પ્રાર્થના કરે છે અને બૂમો પાડે છે, કારણ કે સવારનો સમય છે તો બધા પંખીઓ છે તે જાગતા હોય છે, બરાબર. તો હવે બધા જ પંખીઓની સભા ભરાઈ, ઘુવડે વાત શરૂ કરી અને તેણે કહ્યું કે આપણે બધા જંગલમાં રહીએ છીએ અને આપણે અલગ અલગ દેખાઈએ છીએ, આપણા નખ ચાંચ પીંછા અને અવાજ છે તે જુદા જુદા છે, બરાબર. આની પહેલાંના લેક્ચરમાં મેં તમને સમજાવ્યું હતું કે બધા પક્ષીઓ છે તેનો અવાજ અલગ હોય, તેનો ચાંચ અલગ હોય, તેમના નખ અલગ હોય, પીંછા પણ અલગ હોય અને તેનો રંગ પણ અલગ અલગ હોય છે, છતાં આપણે બધા પંખીઓ છીએ. જેવી રીતે મનુષ્ય છીએ આપણે બધા, બરાબર, તો આપણે છે તે કેવી રીતે ઓળખાય, તો કે આપણા દેખાવ દ્વારા, બરાબર. બધા જ છે તેના ચહેરા એક સરખા હોતા નથી, તો આપણે છે એકબીજાને ઓળખી પણ ન શકીએ, બરાબર. તો જેવી રીતે આપણા બધાના ચહેરા અલગ હોય છે તેનાથી આપણે ઓળખાઈએ છીએ, એવી જ રીતે બધા પક્ષીઓ તો છે, બરાબર. તો એ બધાના નખ ચાંચ પીંછા અવાજ અને રંગ અલગ અલગ હોય છે, તે છતાં છે તે બધાને આપણે પંખીઓ કહીએ છીએ. હવે આગળ ઘુવડ કહે છે કે જો આપણા બધાનો દેખાવ સમાન હોય, આપણે સમાન ખોરાક લઈએ અને આપણા અવાજ પણ સમાન હોય, તો આ દુનિયા સૌ કેવી નીરસ લાગે. નીરસ એટલે કે આપણને ગમે નહીં તેવી લાગે દુનિયા, બરાબર. હવે આપણે એક કલ્પના કરીએ કે જો બધાના ચહેરા સમાન હોય, બરાબર, તમે બધા એક સરખા દેખાતા હોય, તો શું આપણે એકબીજાને ઓળખી શકીએ, ના ઓળખી શકીએ. આપણે છે આપણા મિત્રોને કે આપણા સગા સંબંધીઓને, આપણા મમ્મી પપ્પાને, આપણે કોઈને છે તે ઓળખી શકે નહીં. અને બધા જો એક સરખા હોય તો દુનિયા તો સાવ નીરસ, એટલે કે આપણને ગમે નહીં તેવી લાગે, બરાબર. તો ઘુવડ પણ કહે છે કે જો આપણા બધાનો દેખાવ સમાન હોય, આપણે બધા એક સરખા દેખાતા હોત, એક સરખો સમાન ખોરાક લેતા હોત, અને જો આપણા બધાના અવાજ પણ સમાન હોત, તો આ દુનિયા તો આપણને ગમે એવી રહે નહીં. આપણે જોયું હતું આની પહેલાં કે મોર સરસ મજાના ટહુકા કરે, પછી પોપટ મીઠું મીઠું બોલી અને મનુષ્ય જેમ બોલે એવી રીતે નકલ કરી શકે, પછી કોયલનો અવાજ પણ બધાને પ્યારો લાગે છે, પરંતુ જે કાગડા ભાઈ છે તેનો અવાજ તો આપણને કર્કશ લાગે, કારણ કે કાગડો છે આખો દિવસ ક્રાઉ ક્રાઉ કર્યા કરે છે એટલા માટે, બરાબર.
તો આપણે જેવી રીતે મનુષ્યની અંદર વિવિધતા છે તેવી જ રીતે પંખીઓની અંદર પણ વિવિધતા રહેલી છે, બરાબર? તો હવે તમારે બધાએ હોમવર્કની અંદર અહીં જે પાઠમાં બતાવેલા કયા પંખીઓ તમે જોયા છે તેમના નામ તમારે લખવાના છે, બરાબર? હવે આની પહેલાંના લેક્ચરની અંદર આપણે આ વિવિધ પ્રકારના પંખીઓ વિશે જોઈ ગયા હતા. મોર છે, બાજ છે, પોપટ છે, કાગડો છે, પછી કોયલ, ગીર, કબૂતર, દરજીડો અને લક્કડખોદ, બરાબર? આપણે છે આટલા બધા પંખીઓની વાત કરી અને એ સિવાય આપણે જોયું હતું ઘુવડભાઈને કલકલિયો, બરાબર? તો આ બધા પંખીઓના નામ તમે સાંભળ્યા તો હશે પરંતુ તમે કદાચ જોયા ના પણ હોય, બરાબર? તો તમે જે પંખીઓને જોયા છે તેમના નામ તમારે પાઠ્યપુસ્તકના પાના નંબર 54 ઉપર જે આપેલા છે તે તમારે લખવાના છે, ઓકે? અને એની નીચે છે તે બીજા ત્રણ પ્રશ્નો પણ આપેલા છે તે તમારે તમારી નોટબુકની અંદર હોમવર્કમાં કરવાનું રહેશે. તો આપણે જોઈ લઈએ કે હવે બહાર જાઓ અને આજુબાજુમાં પંખીઓને જુઓ. તમે તમારા ઘરની બહાર નીકળો તો ત્યાં તમે કયા કયા પંખીઓ જુઓ છો તેના નામ છે તમારે લખવાના છે. પછી બીજું કે તમે બહાર કેટલા પંખીઓ જોઈ શકો છો, તો આપણા ઘરની આજુબાજુ મોટે ભાગે કબૂતર, ચકલી, કાબર, ભોલો એવા નાના નાના પંખીઓ છે તે ઘણા બધા જોવા મળતા હોય છે, બરાબર? તો તમે જેટલા પંખીઓ જોયા હોય તેમના નામ અને તમે કેટલા પંખીઓ જોયા છે તેની સંખ્યા લખવાની છે. હવે તમે જેટલા પંખીઓ જોયા છે તેમાંથી કેટલા પંખીઓને તમે ઓળખો છો? દાખલા તરીકે ઘણા બધા બાળકો હોય, બાજ છે તે આપણને જોવા મળે નહીં, ઘુવડ પણ દિવસના જોવા મળે નહીં, પરંતુ આપણે તેને ઓળખી તો શકીએ. જો તમે કેટલા પંખીઓ જોયા છે, મોર છે, પોપટ છે, કબૂતર છે, હોલો છે, મેના છે, કાબર છે, બરાબર? તો તમે જેટલા પક્ષીઓ જોયા છે તેના નામ, તેની સંખ્યા અને એમાંથી તમે કેટલા પંખીઓને ઓળખી શક્યા, બરાબર, તેની સંખ્યા છે તમારે અહીં લખવાની છે. તો આ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ તમારે તમારી નોટબુકની અંદર લખવાના છે અને આ પણ તમારે ગૃહ કાર્યની અંદર કરવાનું છે, બરાબર? અને તે સિવાય અહીં જે બોક્સ આપેલા છે તેની અંદર પાઠમાં આપણે જેટલા પક્ષીઓ વિશે ભણી ગયા, મોર છે, કબૂતર છે, પોપટ છે, બાજ, ગીધ, લક્કડખોદ, કાગડો, કોયલ, દરજીડો, બરાબર? તો આ બધા જ પક્ષીઓમાંથી તમે કયા પક્ષીઓ જોયા છે, કયા પક્ષીઓ વિશેની તમને માહિતી ખબર છે, કયા પક્ષીને તમે ઓળખો છો, બરાબર? એ પક્ષીઓના નામ તમારે અહીં લખવાના છે, ઓકે? તો હવે એના પછી આપેલું છે કે અહીં એક પ્રવૃત્તિ તમારે કરવાની છે, બરાબર? તો એ પ્રવૃત્તિની અંદર આપણે શું કરીશું? તો કે સૌથી પહેલાં તમારે એક પંખીનું નામ લખવાનું છે કે જેને તમે જોયું હોય, બરાબર? પછી તમે તેને ક્યાં જોયા છે એના વિશે અહીં જે આપેલી સંખ્યા છે કે પાણીમાં, વૃક્ષ ઉપર, જમીન પર, ઘરમાં કે ઉડતા, તો અહીં તમારે જે પક્ષીઓ તમે જોયા હોય તેના નામ લખવાના અને તે પક્ષી તમે કયા સ્થળે જોયું છે, જ્યાં જોયું હોય તેના ઉપર તમારે સાચાની નિશાની કરવાની છે. તો આ કોષ્ટકને પણ તમારે ગૃહ કાર્યની અંદર કરવાનું છે, પરંતુ એની પહેલાં હું તમને એક સરસ મજાનું ઉદાહરણ આપી દઉં, બરાબર? પછી એ પ્રમાણે તમારે આખું કોષ્ટક છે તે પૂર્ણ કરવાનું છે. તો હવે આપણે સૌથી પહેલાં એક ઉદાહરણ લઈએ ચકલી બહેનનું. ચકલી તો લગભગ બધાએ જોઈ જ હશે, બરાબર? તો ચકલી છે તેનો વસવાટ ક્યાં હોય? તો કે ચકલી છે તે મોટે ભાગે વૃક્ષ પર રહેતી હોય, બરાબર? પાણીમાં ચકલી રહે નહીં, પાણીમાં તો કબૂતર છે, હંસ છે, બગલો છે એવા પક્ષીઓ પાણીમાં વસવાટ કરતા હોય, બરાબર? તો ચકલીબેન ક્યાં રહે? તો કે વૃક્ષ ઉપર. અને જમીન પર પણ ઓછી જોવા મળે. પછી તે ક્યાં હોય? આપણા ઘરની અંદર, આપણા ઘરની અગાશી ઉપર કે ઘરની અંદર રહેલા વૃક્ષ ઉપર કે ઘરની અંદર કોઈ એવી જગ્યા હોય કે જ્યાં તે માળો બનાવીને રહી શકે, તો ત્યાં આપણે ચકલીને જોઈ હોય. અને બીજું, આપણે ચકલીને ઉડતા પણ જોઈએ જ હોય, બરાબર? હવે આપણે જે મોર હોય, તો મોર છે એ બહુ ઓછું ઉડે, મોર તે ચાલીને જતો હોય, કારણ કે મોર છે તેનું શરીર છે તે કદાવર હોય, તેથી તે લાંબી જગ્યાએ ઉડી શકે નહીં, બરાબર? તો આ કોષ્ટક પણ તમારે પૂર્ણ કરવાનું છે કે જે તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 55 ઉપર આપેલું છે, ઓકે? તો તમારે પેલા અહીં પંખીનું નામ, પછી તમે તેને પાણીમાં, વૃક્ષ ઉપર, જમીન પર, ઘરમાં કે ઉડતા જ્યાં જોયું હોય તેની સામે છે તે સાચાની નિશાની કરવાની છે,
ઓકે, તો આઈ હોપ કે અહીંયા સુધીનું પ્રકરણ છે તમને બધાને સરસ મજાનું સમજાઈ ગયું હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આના પછીનું પ્રકરણ છે તેને આગળ વધારીશું. થેન્ક યુ.